સિંધુ મેરડી મારા બાપ નરસિંહભાઈ દેવી મારા બાપ આંધળા પથુડાની દેવી મારા દાદા શિવલાની દેવી કારણ કે મારી હાડ સાંભળીનો માળવો બેન અને બાપાનો ધણી બેન રાગ માળા હોય ને મળી એને દેવી સાંભળે અને તેથી મારા બાપ આંધળા પથુડાને મારા બાપ શિવલાની દેવીને કીધું હું તો બાપુ ઝાડવું છું ભાગવા લાવ્યું તારા ભાગને પડ્યા પથ્થરના પાણ મારે કોઈ જગ્યાના આપે થાન મારા નાકથી શેઠી ગોતીની મારા કુળ ના શાપ અને તેથી ઊંચો આપ ઋષિ ધરતી તેથી મારા બાપ જીવડાને મારી દેવી સાંભળી મારા બાપ આંધળા પથુડાને એમ કીધું મારી બાસ મારું બાપુનું ઝાડવું તે અમે ક્યાં રેઠું મૂક્યું દેવી દેવી સિંધુની નારણી નારસિંગની દેવી ખમાઈ મારી જીવલાની વસ્તી હાંભળ આ ચારના છોકરીએ બેટા તું મારા બોલેલા ભાકેલા જો ભોયે પડવા દઉં અને લબાપણનું ઝાડવું નો બની જાઉં તું મને આ ધડા પથુડાની દેવીને મને જીવલાની દેવીને તાજે પણ હંસ પણ મારી વાતનો વેચ્યો બનીને બેટા તેજી આ છે મારી પા કોઈ હકુ ધણી નો થાય ભાઈઓ ધણી નો થાય અને નબાબુ ઝાડવું કરી મારા બાપ જીવલા વેઠું પૂરી કરેલી છે બધા અને મારો જીવલો થઈને મારી વેઠું પૂરી કરી અને અગાઉ બગાડના માલપાથી કોઈ લાઈકે લાગ બાંધવા તો કોઈ ભાઈ ભાગમાં અને શંકર જાયેલો હોય બેટા અને કોઈ મેરેલા મરતા હોય મારી જીવલાની દેવીને યાદ કરે બેટા અને ભાલનો ખારો મૂકી અને મારો વેઠિયો બનાવી ખારવી અને જે હવાશે ગરીબી નો ગૌરવ તો મને જીવલાની દેવી મને આદલા પથોડાની દેવી મને અધૂરી પૂરી કરી મારો લાભડો વ્યક્તિ હાસુ ગાજે મળી બોલીને બિલકુલ બોલવા દઉં તેથી મને શિશુ મેલડી નાચી તાજમ નો કરશો કેવો મળી મરું નબાપુ ઝાડવું એ મરું નબાપુ કારણ કે જેને વેઠું કર્યું હોય એને ખબર લાગી કે દેવીનું દુઃખ કેવું છે દેવી હું છે જેને ભાળી છે ને એને ખબર છે અને તેથી શંકર દવાખાને મારા બાપ જીવલાની દેવી મારા બાપ આંધળા પથુડાની દેવી નહીં કે બધા મેરેલું મળતું છો ને અને મને જીવલાની વાતો પાડી દે અને મારા આંધળા પથુડાની વાતો ગળામાં નાખ અને જો બેટા શંકર દવાખાને મારવા બેટા સદર ડોક્ટર નો બની રહું ને તો તમને સિંધુડી મેળીને આરસીકાની દેવીને ખોટ નહીં જાય બાપ ચાર ખોળા પથાર અને મને લાભુડાના ભાગને તો ખાવો આપી તો તમને દેવા સિંધુડી નાની નાસિકાની દેવીને ખોટ કર્યો અરે
હું જાણવું છે નથી માયા માંગી તારી ધ્યાન નથી ધનું માંગી પૂરી કરી અને મારો રામનગર ના રખા વજીતા હું તો ખોટું પડવા દઉં તેથી મારા રખા વજીતા તાજ
ભાંગલ હુરસિંગની દેવી ભાંગલ હુરસિંગ દાદા તો હતો પણ એની પરજાય ભાંગલ છે હા દેવીને ક્યારે હાથ પડ્યું નાખી લ્યો દેવીને અદ્ભુત ક્યારે મટ્યું વિજયભાઈ બેઠા છે ભુવા દાદા એને દીકરામાં તો દુઃખ આવ્યું અને મારી હુજી વાત પહોંચી ગજીતભાઈ હવે મારા છોકરાનું ઓપરેશન છે કે ભાઈ શું લેવા કે મારી દેવી રૂઠી જઈ ત્યારે મારી દેવી રૂઠી મારી સુગર નાચ મારી સુગર નાચ કોઈ મારી દેવીને મનાવવાના હા કે મારી દેવીને કોઈ મનાવો તારે બે મારી નાચને ભેગી કરી 80,000 મારી ભેગી બોલી વિખડી કે મારા વિચાર મારી હુરસિંગની વસ્તી હામાં કે તારે મને હામાં દલ્લે કરો ભાન ઉપર સજન ડોક્ટર બની રિપોર્ટ પૂરો ન કરાવું અંજો મોટા બોજા આપણે નો આવીને ભીરો અને દવાખાનાની જગ્યાની માનમાં સજન ડોક્ટર ન બની જાવ અને તારા ડોક્ટરના રિપોર્ટ ખોટા ન પડે તો તમને વિહળી હાથે પાસ કર્યો હોય તો તાજે નો પણ મારી શ્રી દેવે ગાયું કે તો બધો શરીર હાકડીને એક સુર કરી એક વજન કરી નાખ અને ખાગડીના ખારાની બાજવા બટા કોઈ લાગ્યા લાગ બાજવા દો અને મારી વાતનો હિસાબ લઈ લે અને સાથે ડોક્ટર નો બની જવાનું બધો રિપોર્ટ ખોટા ન પાડો તો તમને વિહળીને માન્ય ન મળે તારે લાભો બુઆ ઘણા નાચીલા કહેવા મને ભાઈ આમ ન હોય અત્યારથી વિજય ભુવો મારી હુંજી આવ્યો અજીતભાઈ કે નથી ભાઈનો સતવારો નથી બાપના દીકરાનો સતવારો નથી મારો હગાનો સતવારો કોઈ મારી સુગર નાચ આવીને મારી દેવીનો બનાવને મારી દેવી કે કરાવો તો હાલ પાઘડી રસ્તો લઈ લો કે તારા હાથે મારા વિચાર એ ઘાઘરીના ખાવાની માલમાં શરીર ઢાંકડીનો એક સુર કરી અને મારો બાપ દાડીમાં ઝઘડો સામીલ બની જાઓ અને તો બધા કાયદાની માટે કોઈ ફેર પડવા દઉં અને તારા હારા તારે બસડો જો રેઠા પડવા દઉં ને તો તમને ક્યાંક હાર પાડી દઈ બીફરીને તાજે બોલે બાપ શામનો કોણ થાય અને સજન ડોક્ટર બની અને મેરી ખાના ખાનાની માટે અમર બ્લોક કરાવું તો તમે ભાગલો ખુશી કરી દેવીનો ઓળખ કરી જાઓ હા બાબા હા हमारे
સુર કરી મોટી ઝાડ છે અને 300 હાર્દિક કરવા ઘાટો ભાગવા દઉં સીધી સોગના રખાવ લાકડો એક છે આ રણની ટેકરી ચીંદુડી કીધા કરે એક છે એના એકાશી લાકડીનો ભારો ન બનાવું સીધી સોગના રખાવ પાછી પડો સીધી સોગના રખાવ સાહેબ બે ત્રણ ભૂવા ધોઈ વ્યાપારી વાણિયો બનાવ્યો માર હટાવી એકડા જહાજ એ ગાંગડીના ખારાની માલપા મારા બાપ સ્વાગતના રખા વધુ કે દાડીમાં વધુ કે વાર્તા માંડી તારી હાથે કામ માંગે છો તારી હાથે મારી નાત માંગીશ મારી દેવી ખાવાનું માંગી 2 રૂપિયાની મૂડી નહીં આપણા બાપના દીકરા નહીં દેવી ખાવાનું મારી દેવી અમારી ખાવાનું માંગ્યું વૃષિ ગઈ વસતી આગળ મારી દેવી શું કરી તારી પહેલે નામ દેવી હાજર કામ માંગ્યા શીખ માંગી મારી નાત માંગી મારી નાત મને 2 રૂપિયાની માંગે આપો મારી દેવી ખાવાનું માંગ્યું કીધું ભાઈ હવે આપણે બેસી પણ મારી દેવીનો મનાવી ના મારી દેવી લાયો ના મારા વ્યાપારી મને મોટી ઘણું લાયો ના મારા વિજયા મારી કાગળી ના કરાવ દેવી પૂજા સાથે એ તો હમારી સુગર ના દેશે ખબર હશે
माझी भीखी कागडी काला पाणी उभी हळात नवसती नया तरी मला बाप खुशी दिवसती येऊन कीधું કે મારી દેવી વિહોણીને હરદાદીને 5 પૂર્વેને હારું લાગ્યું ને મને ખુશી કરી વસ્તીને હારું લાગ્યું ભલે કે હાથ માગવું પડે મારી દેવી આગળ અને શરૂ સુગડું કહર ન વાસું તો મને ભાગલ ખુશી કરી દેવીને તાજે લેવાની મારી બીજી મારવા દેવ અને એક દિન અંદર ભાણ ઉગે જે લાગોડાના મગે અમલ ન કરો સુંદરી પાન કીધું તો કોકનો કોમે ઢાકરે ભાગવાના ભારીને વચ્ચે તો લાભનો એકલો છે સિંદૂર ખવરાવે કે તેરું નો કરો પાછું વળતો કોઈ જાતું એક કરવા દો તારા મનની મારી પાસે હજી તો ઘોરાની મેલો 500 રાખે તો ભેગી નો કરું આપણો આ જગ્યાની મારી પાસે જે ભારિયાની વર્ષો નોખી પડી એ રાખોડો તો તારી પાસે તો વાકા વાકા કરી નો લાવવાનું સિંદોડી પાંચેથી વિહોણી હારી જી બની જાય ભાગ પડે મારી નાખ
મને કીધું તો તેજા તાવડે સુધરી પાંચ વાત કરો કીધું રામના ઘરે રખાને સાચું બોલો બધા જાઓ જાઓ અમારા દાદા હુરશીકાની દેવી હા એક એક ભૂવો બીજાનો વારો આવવા દે મેં તને જણાવી એક તો મૂકો થોડી નાખે એટલે મજા આવે. એક શીરણી કરી નાખે મને ખબર છે બધી હજી દાદા હજી અમને બાઈ વાળા નતા નવા ગામની જગ્યા એ તલાવની પાળે મારે મારા બાપ ચતુડાની દેવી મારા સજન રોમન ના જાણવા એ મંદિરી અને 6 મહિનાના પહોળાના મુખ ખવડાવી અને મારી પાસે સિંધુની ગાડી મારા બાપ રાશી કરી દીધી. પણ મારી ભાંગલ છે હો મારા બાપા સતુડાઈ દીધી મારી ભાગનો મુક્તિ નહીં સોમૈયાના બસડાના મુખ અને દીદી નવા ગામના તળાવની પાળે મારી દેવી સિંધુની ગાડી હારસી કરી દેવી મારા બાપ સદુરાઈ દેવી કીધું કે મને 100 મહિનાના બેહુડાને બધા કોઈ લાગ્યા લાગ માનવા દઉં અને કોઈ ભાગ્યા ભાગ માનવા દઉં તો મને ભાગ સદુરાઈ દેવી દાયને પડવા
કાંઈ તો હાથ હોય નો કટાવ તો ટાઈમ મળી જીવન ચાલે ના જીવન સાજી જીવન મળે છે અરે ફોન એક લાલ ધોણી જવા જો એના બાપ પાસે ન આવે